लेह लद्दाख में जो ट्रक खाई में पलटी गई जेमां सेनाना 7 जेटला जवानों शहीद थई गया, देश में दुख की लागणी छवाई गई है। आ जवानों की आत्मा ने शांति मळे ते माटे सूरत नवागाम डिंडोली विस्तार में आवेला सड़क से सरहद तक ग्रुप द्वारा 2 मिनिट नु मौन राखी जवानों ने श्रद्धांजलि पाठवाई हती। जम्मू काश्मीर लद्दाख में मोटी मार्ग अकस्मात थयो, जेमां 26 सैनिकों ने लई जती बस नदी में खाबता 7 जवानों शहीद थई गया, अन्य जवानों ने पण गंभीर इजाओ पहोंची छे। आ घायल 26 जवानों ने त्यांथी आर्मी फील्ड होस्पिटल में खसेड़वामां आव्या, जे गंभीर इजाने कारणे 7 जवानों मौत निपजा छे। તેમની આત્માને શાંતિ મળે એ માટે સુરત નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલા સડક સે સરહદ તક ગ્રુપ દ્વારા 2 મિનિટનું મૌન રાખીને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી। લે લદ્દાખમાં આપણા જવાનો જે ટ્રક હતો એ પલટી થઈ ગયેલો, એમાં 7 જવાનો શહીદ થઈ ગયેલા, એ વસ્તુ આપણે શ્રદ્ધાંજલિમાં અહીંયા રાખી છે। સુરતમાં આવેલ નવાગામ ડિંડોલીમાં સડક સે સરહદ તક ગ્રુપ દ્વારા જે અહીંયા ભારતીય સેનામાં અહીંથી ઘણા મિત્રો જાય છે, અને આ એક જૂનું જેવો આ ગ્રુપ છે જે ભારતીય સેનાને વધારે પ્રમાણમાં મહત્વ આપે છે। એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને આજે ગઈકાલ જે ઘટના અમને ધ્યાનમાં આવીને એ બધા ગ્રુપના મિત્રોને દુઃખ થયું છે। એ બાબતને ધ્યાનમાં રાખીને આજે આજરોજ નંદનવન ટાઉનશીપ નવાગામમાં અમે બધા ગ્રુપના મિત્રો મળીને આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખ્યો છે। તો બધાને વિનંતી છે કે 2 મિનિટ મૌન રાખીને એમને આત્માને અમે શ્રદ્ધાંજલિ આપીશું, જે આપણા 7 જવાનો શહીદ થઈ ગયેલા છે એમના પ્રત્યે શાંતિ રાખી આગમન કરીને। ब्यूरो रिपोर्ट, चैनल आई विटनेस, सूरत।